નમસ્તે ગુજરાત. કોરોના વાયરસનો જે આ ઉપદ્રવ આખા દુનિયામાં ફેલાઈ રહ્યો છે એનાથી બચવાના ઘણા ઉપાય સરળ છે. એક તો ખાંસી ઉધરસ કરતી વખતે આપણે રૂમાલથી મોં ઢાંકી લઈએ. રૂમાલ ન હોય તો આપણે પોણીમાં આવી રીતે પણ ખાંસી કરી શકાય. લોકોની બહુ જ પાસે જઈને વાત કરવી, જેમાંથી થૂંક ઉડે એવી રીતે વાત કરવી, એવું પણ ન કરવું જોઈએ. તાવ જેવું લાગે, ખાંસી આવે, શ્વાસ લેવામાં તકલીફ પડે તો તરત રાહ જોયા વગર ડૉક્ટર પાસે જઈએ અને પોતાની તપાસ કરાવીએ. પરદેશથી આવેલા લોકો સાથે બહુ મળીએ નહીં, અથવા જો એવા લોકો હોય આપણે ઘરે આવ્યા હોય તો એમને 14 દિવસ સુધી બહાર જવાથી અટકાવીએ અને બહારના લોકોને પણ એમની સાથે મળવાથી અટકાવીએ. આ રોગ વિશે અથવા બીજી આરોગ્ય વિશે માહિતી મેળવવી હોય તો આરોગ્ય હેલ્પલાઇન 104 નંબર પર જરૂરથી ફોન કરીને માહિતી મેળવીએ.